જય શ્રી કૃષ્ણ બાળ મિત્રો, કેમ છો બધા? મજામાં? ફાઇન. તો બાળ મિત્રો, આગળ આપણે પાઠ 7 એ શીખી ગયા. તો કોઈને ખબર છે કે આ પાઠ 7નું શું નામ હતું? કોને ખબર છે? કોણ કહેશે મને? બોલો. ફાઇન. રિયાની ટ્રેન મોડી પડી, બરાબર. તો એ પાઠમાં પણ આપણે ટ્રેન વિશે હજુ ઘણી બધી માહિતી મેળવેલી, બરાબર ને? તો ચાલો આજે આપણે આ પાઠને ફરી એકવાર યાદ કરીએ. બાળ મિત્રો, આ રિયા લોકો કયા સ્ટેશન પર આવીને પહોંચે છે કે તે લોકોની ટ્રેન મોડી પડે છે એવી સૂચના આપવામાં આવે છે? કોને ખબર છે? ફાઇન. વડોદરા સ્ટેશન પર, બરાબર ને? તો જ્યારે એ લોકો વડોદરા સ્ટેશન પર આવે છે તો એ લોકોની ટ્રેન 2 કલાક મોડી ચાલવાની હોય છે, બરાબર ને? તો રિયાના પપ્પા તે લોકોને શું બતાવવા માટે લઈ જાય છે? કોને ખબર છે? ફાઇન. વડોદરા સ્ટેશન પરની સુવિધા બતાવવા માટે, એટલે કે રેલવે સ્ટેશન પર કઈ કઈ સુવિધાઓ હોય છે તે બતાવવા માટે રિયાના પપ્પા તે લોકોને લઈ જાય છે, બરાબર ને? આપણે જોયેલું ને? તો ચાલો આજે આપણે ફરી એકવાર તેને યાદ કરીએ. રિયા કહે છે કે હું જાગી ગઈ અને એને એવું લાગે છે કે એની ટ્રેન કોઈ પ્લેટફોર્મ પર આવીને ઊભી રહી હોય એવું એને લાગે છે. એ ટ્રેનમાં બેઠી થઈને જોઈ છે તો સામેની દીવાલ પર એક ઘડિયાળ હતી અને એ ઘડિયાળમાં 5 વાગ્યાનો સમય એણે જોયો અને તેની જ બાજુમાં એક ગોળ થાંભલા પર એક વડોદરા જંકશન એવું એણે લખેલું જોયું. એ કહે છે કે એનો ભાઈ એ હજુ સૂતો હતો. માઇકમાં સૂચના આપવામાં આવી રહી હતી કે વડોદરાથી સુરત, વલસાડ, વાપી, મુંબઈ તરફ જવાવાળી અને આવવાવાળી તમામ ટ્રેનો 2 કલાક મોડી ચાલશે. હજુ ટ્રેનને ઉપડવાની ઘણી બધી વાર હતી એટલે રિયાના પપ્પાએ તેને કહ્યું કે ચાલો આપણે ટ્રેનમાંથી નીચે ઉતરીએ અને આ રેલવે સ્ટેશનની સુવિધાઓ વિશે આપણે જોઈએ. તો રિયા અને તેના પપ્પા અને તેના ભાઈ ટ્રેનમાંથી નીચે ઉતરે છે અને રેલવે સ્ટેશન પરની સુવિધાઓ જોવા માટે તેઓ જાય છે. પપ્પાએ અમને ટિકિટ બારી, ટિકિટ ચેકરની રૂમ, પ્રતીક્ષાખંડ, પાર્સલ રૂમ, ટોયલેટ બાથરૂમ, પીવાના પાણીની સુવિધા, ચા નાસ્તાની કેન્ટીન જેવી સુવિધાઓના સ્થળ બતાવ્યા. એક પ્લેટફોર્મ પરથી બીજા પ્લેટફોર્મ પર જવા માટેની સીડીવાળા પુલ ઉપરથી અમે જોયું તો સ્ટેશન ઉપર ઘણી બધી ટ્રેન ઊભેલી જોવા મળી. રેલવેના કર્મચારીઓ પાઇપ વડે ટ્રેનના ડબ્બાઓમાં પાણી ભરતા અને ટ્રેનની સફાઈ કરતા જોવા મળ્યા. કેટલાક સફાઈ કામદારો પાટાની આસપાસની સફાઈ કરતા પણ જોવા મળ્યા. ફ્રેન્ડ્સ, કોઈ મને કહેશો કે આજે રિયાની ટ્રેન વડોદરાથી 2 કલાક મોડી કેમ ઉપડવાની હતી? એના શું કારણ હોઈ શકે છે? કોણ મને કહેશે? ફાઇન. કદાચ વડોદરાથી મુંબઈ તરફ જતી ટ્રેનને વચ્ચે કોઈ પાટાનું સમારકામ ચાલતું હોઈ શકે. ત્યારબાદ બીજું કારણ એ હોઈ શકે કે કદાચ વડોદરાથી મુંબઈ વચ્ચે કોઈ ટ્રેનનો અકસ્માત થયો હોય, બરાબર. અથવા તો વહેલી સવારથી જ કદાચ ટ્રેન 2 કલાક મોડી ચાલતી હશે. અથવા તો એ પણ કારણ હોઈ શકે કે એને સિગ્નલ મળતું ન હોય, આથી રિયાની ટ્રેન કદાચ 2 કલાક મોડી ચાલતી હશે. ત્યારબાદ મિત્રો, આ રિયાની ટ્રેન ક્યાંથી પસાર થવાની હોય છે? કોને ખબર છે? નથી યાદ આવતું? હું હિંટ આપું? ઓકે. તો એ લોકોની ટ્રેન જ્યાંથી પસાર થવાની છે ત્યાં આજુબાજુમાં ઘણા બધા વાહનો ઊભેલા જોવા મળે છે. આવી ગયું યાર? બોલો બોલો. ફાઇન. રેલવે ફાટક પાસેથી, બરાબર ને? તો ચાલો આજે આપણે ફરી એકવાર જોઈએ કે રિયા લોકો આ રેલવે ફાટક પાસે શું શું જોઈ છે. અમારી ટ્રેન સડક માર્ગના બંધ ફાટક પાસેથી પસાર થઈ રહી હતી. ત્યાં લોકો ફાટકની બંને બાજુ ટ્રેન પસાર થવાની રાહ જોઈને ઊભા હતા. ત્યાં બસ, કાર, રિક્ષા, સાયકલ, સ્કૂટર તેમજ
માલસામાન ભરેલી ટ્રકો જેવા વાહનો પણ ઊભા હતા. કેટલાક લોકો પોતાના વાહન બંધ કર્યા વગર ઊભા હતા, જેના કારણે ત્યાંનું વાતાવરણ અવાજ અને ધુમાળાવાળું હતું. કેટલાક લોકો ફાટકના સળિયા નીચેથી પસાર થઈને પાટાની નજીક આવીને ઊભા હતા. ખરેખર તે જોખમી હતું કે જ્યારે રિયા સૂતી હતી ત્યારે તેની ટ્રેનનો અવાજ ખડખડ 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 એવો આવતો હતો. કોઈને ખબર છે કે ટ્રેન ક્યાંથી પસાર થતી હતી? કોને ખબર છે? ઓકે, કોઈ પુલ પરથી, બરાબર ને? તો એ પુલ કઈ નદી પર બાંધવામાં આવેલો છે? કોને ખબર છે? ફાઇન, નર્મદા નદી પર, બરાબર ને? તો બાળ મિત્રો, આ નર્મદા નદી વિશે તેના મમ્મી અને તેના પપ્પા, એટલે કે રિયાની મમ્મી અને રિયાના પપ્પા, એ લોકોને ઘણી બધી માહિતી આપે છે, એટલે કે સમજાવે છે. તો ચાલો આજે આપણે ફરી એકવાર તેને જોઈએ. મારી ટ્રેન એક મોટી નદી પરનો પુલ પસાર કરી રહી હતી. મમ્મીએ કહ્યું કે આ નર્મદા નદીનો પુલ છે. આ નદી ગુજરાતની સૌથી મોટી નદી છે. તેનું પાણી નહેર દ્વારા દૂર દૂરના વિસ્તાર સુધી પહોંચાડવામાં આવે છે. થોડેક દૂર બીજા બે પુલ પણ દેખાતા હતા. તેના પરથી નાના મોટા વાહનો પસાર થઈ રહ્યા હતા. પપ્પાએ કહ્યું કે જે પહેલો પુલ દેખાય છે તેને ગોલ્ડન બ્રિજ કહેવાય છે. તે ખૂબ જ જૂનો અને મજબૂત પુલ છે. તેનાથી આગળ જે પુલ દેખાય છે તે નર્મદા નદી પર નવો બાંધેલો પુલ છે. તે ભારતના સૌથી મોટા કેબલ બ્રિજ તરીકે ઓળખાય છે. બાળમિત્રો, રિયાની મમ્મીએ કહ્યું હતું ને કે આ નર્મદા નદી એ સૌથી ગુજરાતની સૌથી લાંબામાં લાંબી નદી છે, એટલે કે સૌથી મોટી નદી છે. તો ફ્રેન્ડ્સ, હા, આ નર્મદા નદી એ આપણા ગુજરાતની સૌથી મોટી નદી છે. આ નર્મદા નદીનું પાણી ઘણા દૂર વિસ્તાર સુધી નહેર દ્વારા પહોંચાડવામાં આવે છે. બાર મિત્રો, તમને ખબર છે કે આ નર્મદા નદી પર એક ડેમ બાંધવામાં આવેલો છે. એ ડેમનું નામ શું છે? કોણ કહેશે મને? બરાબર, એ ડેમનું નામ છે સરદાર સરોવર ડેમ. આ સરદાર સરોવર ડેમમાંથી નહેરની સુવિધા દ્વારા ઘણા વિસ્તારોમાં દૂર દૂર સુધી પાણી પહોંચાડવામાં આવે છે, જેથી ખેડૂતો બારે માસ ખેતી કરી શકે અને ઘણા લોકો આ પાણીનો પીવા માટે પણ ઉપયોગ કરે છે. આથી જ નર્મદા નદીને ગુજરાતની જીવાદોરી પણ કહેવામાં આવે છે. આ નદીઓ પર અને રસ્તાઓ ઉપર પુલ કેમ બાંધવામાં આવે છે? તો ચાલો આપણે તેના વિશે થોડી સમજ મેળવીએ. નદીની વચ્ચે થઈને લોકો અને વાહનોની અવર જવર માટે માટીનો જો રસ્તો નીકળતો હોય તો પુલ બાંધવાની જરૂર પડે છે. કેટલીક વખત નદીમાં બારે માસ પાણી રહેતું હોય છે અને ચોમાસામાં પણ એ પાણીમાં વધારો થઈ જાય છે અને કેટલીક વખત પૂર જેવી સ્થિતિ પણ ઊભી થઈ જાય છે. માટે લોકોને એક છેડેથી બીજા છેડે જવા માટે ઘણી બધી તકલીફો ઊભી થતી હોય છે. માટે આ સમસ્યાના નિવારણ માટે અને લોકોની સુખાકારી માટે આ નદીઓ પર પુલ બાંધવામાં આવે છે. તો ખબર પડી ગઈ ને તમને કે નદી પર પુલ કેમ બાંધેલા હોય છે? બહારના દ્રશ્યો જોવાની ખૂબ જ મજા આવે. નદી કિનારાના વિસ્તારમાં લીલા પાકવાળા ખેતરો જોવા મળ્યા. કેટલાક ખેતરોમાં કેરાની ખેતી જોવા મળી. ચારે બાજુ લીલાછમ વૃક્ષો પણ જોવા મળ્યા. પવન પણ ખૂબ જ ઠંડો ઠંડો આવતો હતો. બાળ મિત્રો, કેટલીક ટ્રેન ડુંગરાળ પ્રદેશોમાંથી, એટલે કે પહાડી વિસ્તારમાંથી પણ પસાર થતી હોય છે. ત્યારે ખીણ, પહાડ, નદી, તળાવ વગેરે વચ્ચે આવતું હોય છે. આથી પહાડી વિસ્તારમાં બોગડા, એટલે કે ટર્નલ બનાવીને ટ્રેન જવાનો રસ્તો બનાવવો પડતો હોય છે અને તેમાંથી ટ્રેન પસાર કરવામાં આવતી હોય છે. અને ઠંડી હવાનો અનુભવ મને ગાંધીધામમાં થયો નથી. અમે બહારનું વાતાવરણ જોવામાં મશગુલ હતા, એટલામાં જ મમ્મીના મોબાઈલ પર મામાનો ફોન આવ્યો. અમારા મામા અમને સ્ટેશન પર લેવા માટે આવવાના હતા, પરંતુ મમ્મીએ જણાવ્યું કે અમારી ટ્રેન એ 2 કલાક મોડી ચાલે છે. અમે જે 8 કલાક અને 25 મિનિટે પહોંચવાના હતા
તે હવે અમે 10 કલાક અને 25 મિનિટે પહોંચીશું, એવું મમ્મીએ મામાને કહ્યું. હવે આ રિયાની ટ્રેન એ કયા શહેરમાંથી પસાર થવાની હતી કોને ખબર છે? નથી યાદ આવતું. ચાલો ફરીથી હું તમને એક હિંટ આપું છું. આ શહેર એ ગુજરાતનું બીજા નંબરનું સૌથી મોટું શહેર છે. હજુ પણ નહીં યાદ આવ્યું? અરે તમે તો એ શહેરમાં રહો છો, હવે તો યાદ આવી ગયું હશે. બોલો બોલો. ફાઇન, સુરત શહેર, બરાબર ને? તો હવે આ રિયાની ટ્રેન એ સુરત શહેરમાંથી પસાર થવાની હતી. અને સુરત શહેરની અંદર શું શું આવેલું છે તે રિયા એ સમજે છે. તો ચાલો આપણે ફરી એકવાર તેને જોઈએ. અમારી ટ્રેન એક મોટા શહેર વચ્ચેથી પસાર થઈ રહી હતી. રસ્તામાં મોટા મોટા સડક માર્ગના પુલો પણ આવતા હતા. રેલ માર્ગની બંને બાજુ મોટી મોટી ઇમારતો અને બજાર દેખાતા હતા. પપ્પાએ કહ્યું કે આ સુરત શહેર છે. આ શહેર હીરા ઉદ્યોગ અને કાપડ ઉદ્યોગ માટે વિશ્વભરમાં જાણીતું છે. અમદાવાદ પછી ગુજરાતનું આ બીજા નંબરનું મોટું શહેર છે. સ્ટેશન આવતા ટ્રેન ઊભી રહી. પ્લેટફોર્મ પર મુસાફરોની અવર જવર ખૂબ હતી. અહીં ક્યાંક ક્યાંક જુદા જુદા પહેરવેશવાળા લોકો પણ જોવા મળ્યા. કેટલીક સ્ત્રીઓએ ધોતીની જેમ સાડી પહેરી હતી, તો કેટલાક પુરુષોએ લુંગીની જેમ સફેદ ધોતી વિતાવી હતી. પપ્પાએ કહ્યું કે અહીં દેશના વિવિધ રાજ્યોના લોકો નોકરી ધંધા માટે સ્થાયી થયેલા હોય છે, જેથી અહીંયા વિવિધ પ્રકારના પહેરવેશવાળા લોકો જોવા મળે છે. બાળ મિત્રો, શું તમે આપણા દેશના વિવિધ રાજ્યોના લોકોના પહેરવેશને ઓળખી શકો છો કે એ પહેરવેશ એ કયા રાજ્યના લોકોનો છે? ચાલો આપણે હું તમને અહીંયા બતાવું છું, તમે મને કહેજો કે આ પહેરવેશ એ કયા રાજ્યના લોકોનો છે. કોણ મને કહેશે કે આ પહેરવેશ એ કયા રાજ્યના લોકોનો છે? વિચારો વિચારો, કોણ કહેશે મને? ફાઇન, આ પહેરવેશ એ ગુજરાતના લોકોનો છે. ચાલો આ પહેરવેશ કયા રાજ્યના લોકોનો છે? કોણ કહેશે મને? વેરી ગુડ, મહારાષ્ટ્ર રાજ્યના લોકોનો છે. હવે આ પહેરવેશ એ કયા રાજ્યના લોકોનો છે? કોણ કહેશે મને? ફાઇન, એ પંજાબના રાજ્યના લોકોનો છે. એવી જ રીતે આ પહેરવેશ, વેરી ગુડ, આ પશ્ચિમ બંગાળના લોકોનો છે. ત્યારબાદ આ પહેરવેશ કયા રાજ્યના લોકોનો છે? ફાઇન, કશ્મીરના લોકોનો. ત્યારબાદ આ પહેરવેશ કોણ કહેશે? ફાઇન, તમિલનાડુના લોકોનો છે. બાળ મિત્રો, આ રીતે ભારતની અંદર જુદા જુદા રાજ્યોમાં અલગ અલગ પ્રકારનો પહેરવેશ પહેરવામાં આવે છે. બાળ મિત્રો, આમ તો ગુજરાતમાં ગુજરાતી બોલી જ બોલાય છે, પરંતુ કેટલાક પ્રદેશ અને જાતિના પ્રમાણે બોલીઓ પણ બદલાય છે. જેમ કે ઉત્તર ગુજરાતના લોકો ઉત્તર ગુજરાતની બોલી બોલે છે, દક્ષિણ ગુજરાતના લોકો સુરતી ભાષા બોલે છે, મધ્ય ગુજરાતના લોકો ચરોતરી બોલી બોલે છે, સૌરાષ્ટ્રના લોકો કાઠિયાવાડી બોલે છે, અને કચ્છના લોકો એક કચ્છી ભાષા બોલે છે. તેમજ ભીલ જાતિના લોકો ભીલી ભાષા અને આદિવાસી જાતિના લોકો આદિવાસી ભાષા બોલે છે. બાળ મિત્રો, તેમજ ભારતની અંદર પણ જે અલગ અલગ રાજ્ય આવેલા છે, તો એ અલગ અલગ રાજ્યમાં પણ અલગ અલગ બોલી બોલાય છે. જેમ કે મહારાષ્ટ્રમાં મરાઠી, પંજાબમાં પંજાબી, પશ્ચિમ બંગાળમાં બંગાળી, આમ અલગ અલગ રાજ્યમાં લોકો જુદી જુદી ભાષા બોલતા હોય છે. જ્યારે ટ્રેન સુરત શહેરમાં ઊભી હતી, ત્યારે આ રિયાના પપ્પા રિયા લોકો માટે સુરત શહેરની પ્રખ્યાત મીઠાઈ લઈને આવ્યા હતા. તો કોઈને ખબર છે કે મીઠાઈ કઈ હતી? ફાઇન, ઘારી અને સુત્તરફેણી, બરાબર ને? તો ફ્રેન્ડ્સ, જેમ સુરતની
ઘારી અને સુતરફણી પ્રખ્યાત છે, તો તેવી જ રીતે બીજી ઘણી બધી જગ્યાની વસ્તુઓ પણ વખણાતી હોય છે, તો આપણે એના વિશે પણ થોડી માહિતી મેળવેલી. તો ચાલો આજે ફરી આપણે એકવાર એને યાદ કરીએ. જેવી રીતે સુરતમાં વખણાતી ખાવાની વાનગી એ આ સુતરફેણી અને ઘારી છે, તેવી જ રીતે સુરતમાં વખણાતી ચીજ વસ્તુ એ આ સુરતના કપડાં એટલે કે કાપડ અને હીરા છે. તેવી જ રીતે પાટણની વખણાતી વસ્તુ એ એના પટોળા અને વખણાતી વાનગી એ દેવડા છે. તેવી જ રીતે ભરૂચની વખણાતી વાનગી તે તેના સિંગ ભજીયા અને બારડોળીના પાતરા છે. તેવી જ રીતે અમદાવાદમાં પણ વખણાતી ચીજ વસ્તુ તે તેના કપડાં છે. પપ્પાએ કહ્યું કે હવે નવસારી અને વલસાડ પછી તરત વાપી આવશે. આપણને વાપી પહોંચતા હવે એકાદ કલાક જેવો લાગશે, એટલે મમ્મીએ મામાને ફોનથી જાણ કરી કે અમારી ટ્રેન એક કલાકમાં વાપી પહોંચશે. હવે વલસાડથી અમારી ટ્રેન ઉપડી અમે અમારો સામાન વ્યવસ્થિત કરી દીધો. મને અને હિમાંશને મામાના ઘરે પહોંચવાનો આનંદ હતો. અમારી ટ્રેન હવે વાપી પહોંચવામાં છે, જ્યાં અમારે ઉતરવાનું હતું. મામાનો ફોન પણ આવી ગયો કે તેઓ અમને લેવા માટે રેલવે સ્ટેશને આવી ગયા છે. અમારી મુસાફરી લાંબી હતી, પણ મેં અને હિમાંશે ખૂબ મજા કરી. હું મારી ડાયરી લખવાનું બંધ કરું છું. હવે મામાના ઘરે પહોંચીને બાકીનું લખીશ. મિત્રો, આજે આપણે આ 5-7 રિયાની ટ્રેન મોડી પડી તેના વિશે આજે આપણે ઘણી બધી ફરીથી માહિતી મેળવી, બરાબર ને? તો આઈ હોપ કે તમને આ પાઠમાં ઘણી બધી સમજ પડી ગઈ હશે. ઓકે, બાય, ફરી મળીશું.